જેનાથી ગુજરાતની જનતાએ દેશ વિદેશ હૃદયથી પ્રેમ કર્યો છે અને એવો અમારો ભાઈબંધ કે ખાલી અવાજ કરો ને એટલે દોડીને આવી જાય ત્યારે કોઈ બાબતનું કોઈ મતભેદ નહીં કોઈ એટીટ્યુડ નહીં કોઈ પાવર નહીં એક ખાલી એમ કોણ કે ભાઈ મારે આટલો અવસર હાથી લેજો અને જિગ્નેશભાઈને સાંભળવા છે ને મજા કરવી છે ને અરે હૈયું રે હે માળો માતું દયાનો મીઠો દરિયો પછી અમી વરસે આખડ્યું વરસે હાડી લીજો એ દાન કે જગ્યા ઘૂ મારી માના તોલે કોઈ ના આવે જો મારી જન્મની દે નારી મારી મને તારી યાદ બહુ આવે મારી જન્મની દે નારી મહેરબાની કરીને જેને મા બાપ પોતાના વાલા હોય ને બધા બેસી જજો ભાઈ હા બધા બેસી જાવ જેને પોતાના મા બાપ પ્રત્યે પ્રેમ હોય આ બાજુ બધા અને દુનિયામાં કીધું છે સાહેબ મા બાપ થી મોટું દુનિયામાં કોઈ નથી યાર એટલે મારી શરૂઆત ત્યાંથી કરું આજ પૂજાણા આજ પૂજા છે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી આજ પૂજાણા આજ પૂજા છે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી ઓ માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી અમારા ડીકે ભાઈ પણ બધા જણનું હાર્દિક સ્વાગત છે પધારો ડીકે ભાઈ જય હો દુઃખના તડકામાં સુખની રે છાંય છે પગ પડે પાછા તો એ જ પૂરે હામશે દુઃખના તડકામાં સુખની રે છાંય છે પગ પડે પાછા તો એ જ પૂરે હામશે વેદ પુરાણે આ કીધું છે દાદા ગણેશે સિદ્ધ કર્યું છે ઓ ભાઈઓ માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી ઓ માત પિતાથી મોટું આ દુનિયામાં કોઈ નથી એટલે મા બાપ થી મોટું દુનિયામાં કોઈ નથી
અને બાપુને મેં વાત કરી કે બાપુ ગમે તાર મારા લાયક કઈ કામ હોય તો મને જરૂર કહેજો, હું જરૂર સેવા અહીં આપીશ. એટલે ખાસ અને હવે જે ગીત ગાવા જઈ રહ્યો છું સાહેબ, એ બધાય જેને પોતાની, કારણ કે આ બધી આ માવડ મેં જોઈ ને તારે એ માવડીઓ બધી બેઠી છે, ખરેખર આપણને આંખમાં આંસુ આવી જાય આ જોઈએ. અને બાપુ આટલી સેવા કરી રહ્યા છે એટલે ધન્યવાદ છે. એટલે બધાને વિનંતી, જેને પોતાની મા પ્રત્યે પ્રેમ હોય બધાય મોબાઈલની ફ્લેશ લાઈટ ચાલુ કરજો, બધાય. અને આ સ્ટેજ ઉપરથી બધાને વિનંતી કે બધા નીચે ઉતરો, સારું. જય હો. જેને પોતાની મા વાલી હોય બધાય, હું દેખાવ ના દેખાવ ભાઈ એનો કઈ વાંધો નહીં, પાછળ બેઠેલા બધાય વિધિ જય હો. પોતાની મા પ્રત્યે પ્રેમ હોય બધાય જય હો. ભાઈ ભાઈ બહેનોને વિનંતી, ભાઈઓને વિનંતી, હું દેખાવ કે ના દેખાવ, પાછળ ઉભેલા હોય, સ્ટેજની પાછળ હોય પણ બધાય ચાલુ કરજો. અને આ સ્પેશિયલ બધાય આ માવડીઓ માટે ગાવું છે. ત્યારે આવા મીઠા રે મધુર